હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું। તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લસણની ચટણી। તો આ ચટણીને આપણે એક અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ અને કાઠિયાવાડી કોઈ પણ થાળી કે તમે બનાવો એની સાથે આ ચટણી એટલી સરસ લાગે છે કે તમે આને ભાખરી સાથે, રોટલા સાથે એમનેમ જ ખાઈ જશો, એટલી ટેસ્ટી લાગે છે આ ચટણી। તો એના માટે સૌથી પહેલાં આપણે લસણ ફોલેલું છે, મેં જે લસણ લેવાનું છે, એમાં સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે। હવે પહેલાં લસણને ખાંડી લેવાનું છે। આ ચટણીને મિક્સચરમાં નથી બનાવવાની, આ રીતે ખાંડીને જ બનાવવાની છે, એનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે। હવે આ અધકચરું આપણું લસણ છે એ વટાઈ ગયું છે, તમને એના ચંક્સ ના ગમે તો એકદમ પેસ્ટ કરી નાખવાની। હવે આની અંદર આપણે લાલ મરચું પાવડર લઈએ છીએ, તો અત્યારે હું 2 ચમચી લાલ મરચું પાવડર લઉં છું, સાથે 1 ચમચી ધાણા જીરું પાવડર લઉં છું। હવે આને ખાંડી અને આ બધું એક સરસ મિક્સ કરી લેવાનું છે। કાઠિયાવાડી આપણે શાક બનાવતા હોય તો એમાં આ ચટણી એડ કરવામાં આવે છે અને આ ચટણીથી એનો કલર અને સ્વાદ એટલો સરસ લાગે છે, પણ એમાં ધાણા જીરું નથી એડ કરતા। અત્યારે આપણે આ વઘારેલી લસણની ચટણી બનાવીએ છીએ, એટલે આમાં આપણે ધાણા જીરું પાવડર પણ એડ કરીએ છીએ। જો આ રીતે આ બેઝ તૈયાર થઈ ગયો છે, હવે આપણે આને વઘાર કરવાનો છે। તો એના માટે મેં તેલ ગરમ મૂકી દીધું છે। તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે 5 ચમચી જેટલી હિંગ લેવાની છે અને હવે આની અંદર આપણે જે ખાંડેલી ચટણી છે, જે લસણ અને મરચાંની પેસ્ટ એ લઈ લેવાની છે અને આપણે અત્યારે તરત જ ગેસ છે એ બંધ કરી દેવાનો છે, એટલે આપણું જે આ મરચું છે એ બળે નહીં, એટલે ગેસ આપણે તરત જ બંધ કરી અને એક વખત આ રીતે મિક્સ કરી ત્યાર પછી એની અંદર દહીં લઈ લેવાનું છે। અત્યારે આપણે દહીં લઈએ છીએ, તમે છાશ પણ લઈ શકો છો, તમારે આને પતલી એક કરવી હોય તો તમે છાશ પણ લઈ શકો છો। આ ચટણી છે એ ખાટા ઢોકળા સાથે પણ સરસ લાગે છે, બાજરાના ઠંડા રોટલા સાથે આ ચટણી અને દહીં બહુ જ સરસ લાગે છે। ઇવન ખીચડી સાથે પણ શાકની જરૂર નહીં પડે, એટલી ટેસ્ટી આ ચટણી લાગે છે। હવે આ બધું એક વખત સરસ મિક્સ થઈ જાય દહીં, ત્યાર પછી ગેસ ચાલુ કરવાનો છે। અત્યારે જરૂર જણાય તો વધારે દહીં તમે એડ કરી શકો છો। હવે આપણે ફરીથી ધીમો ગેસ ચાલુ કરી દીધો છે અને આ રીતે આને સતત હલાવતું રહેવાનું છે। આમાંથી જ્યાં સુધી તેલ છૂટી ના જાય ત્યાં સુધી આને આ રીતે હલાવવાનું છે। આ ચટણીને વધારે દિવસ તમારે રાખવી હોય તો તમે ફ્રીઝમાં રાખી શકો છો, કોઈ એરટાઇટ ડબ્બાની અંદર પેક કરીને, નહીંતર લસણની સ્મેલ છે એ આવશે, એટલા માટે આને એરટાઇટ ડબ્બામાં વધારે બનાવીને તમે ફ્રીઝમાં પણ સ્ટોર કરી શકો છો। આપણે તેલ છે એ સરસ, જો તમે છૂટી ગયું છે, તેલનું પ્રમાણ વધારે ઓછું તમે તમારી રીતે કરી શકો છો, પણ તેલ છે એ પ્રિઝર્વેટિવનું કામ કરશે। જો કેટલી મસ્ત લાગે છે। કોને કોને આ લસણની ચટણી ખાવાનું મન થઈ ગયું, જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે। આને ખીચડી સાથે આપણે એને ખાઈએ તો બહુ જ સરસ લાગે છે। વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા, અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય। થેન્ક યુ।